બપોરના કાળા તડકે આપણે નીકળી ગયા વાડીએ ભાત દે અને કરી નાખ્યું ટેકનોલોજી. અરે ગાડીએ પણ દીધી તો ધોકો. તો શું કઈ મિત્રો મોજમાં ને આપણા જેવા તેવા વ્લોગ જોતા છે બધા છે મોજમાં. અને તમને તો ખબર જ હશે આપણે ક્યાં જવાનું છે. ઠોઠું ગાડું લઈને નીકળી જાય આપણે વાડી તરફ, કારણ કે આપણે જવાનું તો વાડીએ ભાત દેવા. અને રસ્તામાં જોવો ઘઉં પણ હવે પાકવા આવી જાય, પણ મારી વાડીએ કોઈ દી ઘઉં નહીં પાકે, એટલે ગપ્પા મારતા આપણે પોકી જાય વાડી. એટલે ફટાફટ મારવા મળ્યું આપણે વાડીમાં આટો. વાડીમાં શીણા કરતા જાજી મકાઈ દેખાતી, ચારે બાજુ શીણાનો સમુદ્ર ને વશમાં જારીનો કેરો. અને આને કહેવાય ટેકનોલોજી. દવા સટતા સટતા શીણાનો ખાર લાગે ને એટલે પગ નો બળે ને એટલે બાંધી લેવાની આમ કોથળી. તો ભાત તો આપણે મેલી દીધું વાડી અને ઠોઠું ગાડી લઈને જવાનું તો હવે ઘર તરફ. વખત 2 કલાક કિક મારવાથી માઇન્ડ ગાડી ઉપડી. હવે બંધ થઈ પેલા આપણે ફટાફટ નીકળી જાય ઘર તરફ. પછી તો રસ્તામાં માપી લીધી ઠોઠું ગાડીની લીવર. અને ઘરે જતા પહેલા આપણે આવી જાય સ્કૂલ, કારણ કે મારા ભાઈને લેવાની હતી રજા. અને આ બધા આપણા ફોલોવર મિત્રો છે અને બધાને વાતમાં કહી દીધું ફોલો અને સબસ્ક્રાઇબ જરૂરથી કરતા જાય. ભાઈની રજા લઈને હવે નીકળી જાય આપણે ઘર તરફ. ટાટા બાય બાય સી યુ. હાલો નીકળી જાવી ઘર તરફ. બાપો ગામમાં હવે થવા મળ્યો ખૂબ વિકાસ, એટલે ગામ થઈ જાય સ્વસ્થ. અને ઠોઠા ગાડીમાંથી હેઠા ઉતરી જાય ભાઈની રજા લઈને આપણે આવી જાય ઘરે. અને ભાઈની રજા એટલા માટે લીધી કે એને જવાનું હતું ગામ, કારણ કે લગન ગાળાની સીઝન હાલે ને. તો ફટાફટ કપડા બદલાઈ લીધા, નીકળી જાય આપણે ક્રિકેટ રમવા. તો આપણે જવાનું હતું એક જગ્યાએ બેટ લેવા. તો એ ભાઈએ લઈ લીધું છે બેટ ને હવે નીકળી જાવી સ્ટેડિયમ તરફ. તો મેચ રમવા આવી જાય, પરંતુ આપણા ભાગ નતા એટલે આપણે આવી ગઈ ફિલ્ડિંગ ફરીને થાકી જવું પણ આપણી દા નહીં આવે. અને હાસીન થયું કાક એવું કે સખત 2 કલાક ફિલ્ડિંગ ફરી, પરંતુ આપણી બેટિંગ નહોતું આવી, કારણ કે હસડો દડો જ ગુમ થઈ ગયો. એમ પણ ગપાટા મારવાની વધારે મજા આવે ને, એટલે જ કહું છું હાલો હું નીકળી જાઉં ઘર તરફ. ફટાફટ બધાને ગુડ બાય કહી દીધું ને હવે નીકળી જાવ. અને ફાઇનલ હવે ઘર પણ પોગવા જ આવી ગયો. અને માતાજીના દર્શન કરીને કહી દીધું બધાય ફોલો અને સબસ્ક્રાઇબ જરૂરથી કરતા જાય. તો આજનો આવો નાનકડો વ્લોગ અહીંયા જ પૂરો. તો બધાય ભાઈ પ્લીઝ ફોલો કરતા જાય. અને હવે મળીએ નેક્સ્ટ મિની વ્લોગમાં. તો બોલો જય શ્રી રામ.